હલો, ડિમ્પલ્સ ડિસીઝ લાઈવમાં અગેન તમારા બધા જનું સ્વાગત છે. આજે આપણે સિઝનને રિલેટેડ ટોપિક લઈને આવ્યા છીએ કે ચોમાસાની સિઝનમાં જનરલી શું થતું હોય કે ભીના કપડાં હોય, સૂકા કપડાં હોય કે પૂરું ઘર હોય તેમાં દુર્ગંધ આવતી હોય છે અને પરિણામે આપણે ઘણીવાર માથાના દુખાવા પણ થઈ જતા હોય છે અને આપણે એટલો બધા એમ કહેવાય ને કે પરેશાન થઈ જતા હોઈએ છીએ ને કે ભાઈ આ દુર્ગંધને કઈ રીતે દૂર કરવી. જો કે આજે માર્કેટની અંદર ઘણા બધા પ્રોડક્ટ એવા અવેલેબલ છે કે જે ફ્રેશ રાખે છે. પછી કપડાં હોય કે પછી ઘર હોય, સૂકા કપડાં હોય, ભીના કપડાં હોય, પણ જો ઘરની સામગ્રીઓથી આપણે તેને ફ્રેશ રાખવા હોય અથવા તો ઘરની સામગ્રીઓથી આપણે તેમાંથી દુર્ગંધ દૂર કરવી હોય તો શું કરવાનું, તો તેમના માટે આપણે જુદી જુદી 5 ટિપ્સ જોશું. 5 ટિપ્સમાં પણ આપણે અલગ અલગ પાર્ટીશન કરીશું. એટલે કે પહેલાં આપણે ભીના કપડામાંથી દુર્ગંધ દૂર કરવા શું કરવું, પછી આપણે સૂકા કપડામાં દુર્ગંધ આવતી હોય તો શું કરવું, અને પછી પૂરા ઘરને સુગંધિત રાખવા માટે એ પણ બહારના કોઈ પણ પ્રકારના એર ફ્રેશનરના ઉપયોગ વગર આપણે કઈ રીતે સુગંધીદાર બનાવી શકીએ તેમના માટેની ટિપ્સ જોશું. અવાજ બરાબર જ આવે છે. અને હા, મારે તમને લોકોને આજની આપણા જે વિડીયોની પેલી છે પોઈન્ટ્સ છે તે ડિસ્કસ કરતાં પહેલાં એક વસ્તુ તમારી સાથે શેર કરવી છે. જે લોકો મારી સાથે જોડાઈ ગયા છે તે બધા જનો બાય હાર્ટ વેલકમ એન્ડ કિંમતી સમય કાઢવા માટે પણ થેન્ક યુ. પટેલ વર્ષાબેન, જય સ્વામિનારાયણ. માસી, માનસી ઠાકોર, હાય. ફરીથી માનસી ઠાકોરનો મેસેજ આવ્યો છે. ધેન દેવાંશુ કરીને છે, હેલો મેમ. હેલો, કેમ છો? પછી તેમને મને જય સોમનાથ કીધું છે. જય સોમનાથ. મહાદેવ કરીને કોઈ છે તેમને મને મેસેજ કર્યો છે. જેટલા લોકો જોડાઈ ગયા તે બધા જનો બાય હાર્ટ વેલકમ. કિંમતી સમય કાઢવા માટે થેન્ક યુ. તમે ક્યાંથી છો, મતલબ કે તમે આઈ થિંક એવું પૂછવા માંગો છો. તો હું જુનાગઢથી તમારી સાથે લાઈવ કરી રહી છું અને તમે ક્યાંથી છો તે પણ મને બતાવજો. દરેક વ્યક્તિ બતાવી શકે જેથી મને સમજ પડે કે તમે ક્યાંથી મને લાઈવમાં જોડાયેલા છો, મારી સાથે લાઈવ જોઈ રહ્યા છો, જોડાવ છો, આ બધું. એનીવેઝ, મારે જે તમને એક ડિસ્કશન કરવાની છે તે એ છે કે એક એવું, આમ તો જો કે થોટ પણ કહી શકાય, એક એવી વાત કહી શકાય કે જે દરેક વ્યક્તિઓ માટે તો લાગુ નથી પડતી, પણ 50-50 છે. અમુક અમુક વ્યક્તિઓ માટે તે લાગુ પડે છે. મને કોઈ વ્યુઅર્સે આ વાત કરેલી હતી કે તમે લાઈવમાં આ વિશે જરૂરથી વાત કરજો. કદાચ કોઈ લોકોને હેલ્પફુલ થઈ જાય, કદાચ કોઈ લોકોની લાઈફ પણ ચેન્જ થઈ જાય. બધા જનીની પણ 5%માં પણ જો લાઈફ ચેન્જ થતી હોય તો વેલ એન્ડ ગુડ. તો હું એક થોટ તમારી સાથે શેર કરું છું, જે થોટમાં તમારે મને આન્સર આપવાનો છે કે આઈ એમ રાઈટ ઓર રોંગ, બરાબર? તો એક એવો વિચાર છે કે માની લો તમારી પાસે લાખો રૂપિયાની ગાડી છે, પછી બાઇક હોય કે પછી કાર હોય, માત્ર તે હમણાં જ તમે ખરીદેલી છે, નવી નવી છે, પણ જે નવી નવી ગાડી હશે ને તેમાં તમે કેરોસીનનો ઉપયોગ નહીં કરો. શું કામ કેરોસીનનો ઉપયોગ નહીં કરીએ? કારણ કે તેનું એન્જિન ખરાબ થઈ જાય. તો જો તમે તમારા કિંમતી, કે જેનું કોઈ કિંમત જ ન આંકી શકાય, અમૂલ્ય કહી શકાય, અતુલ્ય કહી શકાય, જેની કોઈ કરોડોમાં પણ કિંમત ન થઈ શકે તેવું આપણું શરીરની અંદર જ્યારે કોઈ વ્યસન, એટલે કે તમાકુ છે, ગુટખા, સિગરેટ છે, ડ્રિંક એટલે કે દારૂ છે, કોઈ પણ પ્રકારનું એવું વ્યસન કે જે આપણા શરીરને નુકસાન કરે છે, તેવું જો તમે શરીરની અંદર જવા દો છો, મતલબ કે તમારા શરીરને તમે એ વસ્તુ આપો છો વ્યસનના રૂપમાં, તમારી પોતાની ખુશી માટે, તમે તમારી ઈચ્છાઓને પૂર્તિ કરવા માટે, તો ત્યારે કેમ એ વિચાર નથી આવતો કે આપણી અંદર રહેલું લીવર છે, કિડની છે, આપણા ઓર્ગન્સ છે, એ બધું ખરાબ થઈ જશે, પૂરું જીવન છે આપણું નાશ થઈ જશે. કદાચ તમે સમાજ માટે એક વ્યક્તિ હશો, પણ તમારા પરિવાર માટે તેમનું જીવન છો, તો સ્પેશિયલી તમારા પરિવાર માટે પણ તમારું આ કિંમતી જીવન છે તેને નુકસાન ના થાય તેના માટે જો કોઈ પણ વ્યક્તિ વ્યસન કરતું હોય તો એ છોડી દે. મને આ એક વ્યુઅર્સનો મેસેજ હતો કે તમે લાઈવમાં આ વિશે ડિસ્કસ કરજો, પણ આપણો ટોપિક કંઈક અલગ હોય છે તો વધારે હું ડિસ્કસ ન કરી શકું, પણ મેં એક શોર્ટ ફોર્મમાં તમને ઉદાહરણ દ્વારા સમજાવ્યું છે કે જેમ ગાડીને આપણે નુકસાન નથી કરતા તો આપણા શરીરને શું કામ નુકસાન કરીએ છીએ? આપણું જીવન છે આપણા પરિવાર માટે કરોડો રૂપિયાથી પણ વિશેષ છે, અમૂલ્ય છે, અતુલ્ય છે.
એમના માટે પૂરું જીવન જ આપણે છીએ. તો બસ એમના માટે પણ આપણે આ વસ્તુ ન કરીએ. બસ આટલો મારો મેસેજ છે. તમારું શું કહેવાનું છે, તમારું શું માનવું છે, મારો આ મેસેજ છે યોગ્ય છે કે નહીં તમારા સુધી પહોંચાડવા માટેનો. તમારું નામ શું છે? મારું નામ ડિમ્પલ છે. મારા નામથી જ મારી ચેનલ પણ છે. એનીવેઝ, આજનો આપણો ટોપિક છે કે વરસાદની સિઝનમાં સ્પેશિયલી આપણે છે ને તે કપડાં ભીના હોય કે સૂકા હોય તેમાંથી દુર્ગંધ આવે છે, અને ઘણીવાર એ દુર્ગંધ એટલી બધી વધી જાય છે કે માથાનો દુખાવો થઈ જાય છે, ક્યારેક ક્યારેક આપણે બીમાર પણ થઈ જઈએ છીએ. તેનું કારણ શું છે? પહેલા તો આપણે એ જોશું કે સ્પેશિયલી ચોમાસાની સિઝનમાં એવું તો શું થાય છે કે જેના કારણે દુર્ગંધ આવવા લાગે છે. જેનું કારણ છે મોઇશ્ચર, જેનું કારણ છે વાતાવરણનું ભેજ. કારણ કે વરસાદ સતત આવતો હોય, સૂર્યદેવની ગેરહાજરી હોય, પવનનું હેરફેર ઘણીવાર થતું જ ના હોય, સૂર્યદેવ પણ ઘણીવાર આવતા જ નથી, મીન્સ કે તડકો નથી આવતો. તો પરિણામે શું થાય કે જે મોઇશ્ચર છે ને તે સુકાતું નથી, તે ભેજ સુકાતો નથી, અને પરિણામે કપડામાં છે તે દુર્ગંધ આવવા લાગે છે. પછી સૂકા કપડાં હોય, ભીના કપડાં હોય, કે પછી પૂરું ઘર હોય. ઘણીવાર એટલું બધું ઘરમાં પણ ખરાબ સ્મેલ આવે છે, જેનું પણ એક એવું કારણ હોય છે કે આપણે બીમાર થઈ જઈએ. કારણ કે આપણે સૂક્ષ્મ ન દેખાતા હોય ને તેવા બેક્ટેરિયાઓ છે ને તે પૂરા કપડામાં, ઘરમાં, બધી જગ્યાએ ભેજના કારણે આવતા હોય છે, જે આપણે બીમારીનું કારણ પણ કરાવી શકે. મતલબ ઘણીવાર આપણે સાંભળતા હોઈએ ને કે સિઝન બદલતા વાયરલ ઇન્ફેક્શન થઈ જાય છે, બીમાર થઈ જાય છે. તેનું કોઈ ને કોઈ રીઝન એ પણ છે, કારણ કે આપણે બેક્ટેરિયા જોઈ નથી શકતા પણ એ આપણે નુકસાન કરતા જ હોય છે. તો તે રીતે તો આપણે આ ભેજમાંથી કઈ રીતે છૂટવું, અથવા તો આપણે આ દુર્ગંધમાંથી કઈ રીતે આપણે રસ્તો કાઢવો, તો જેમના માટે સૌથી પહેલો પોઈન્ટ જોશું. આમ તો આપણે 3 ડિવિઝનમાં આપણે ડિસ્કસ કરવાના છીએ. પહેલું આપણું ડિવિઝન રહેશે કે ભીના કપડાં હોય તો તેને આપણે દુર્ગંધથી દૂર કરવા, અને ભીના કપડામાંથી કુદરતી રીતે દુર્ગંધ દૂર થઈ અને સુગંધ આવે તેના માટે શું કરવું. પછી બીજો આપણો પોઈન્ટ એવો રહેશે કે કદાચ ભીના કપડાં નથી, સૂકા કપડાં પણ, કબાટમાં રહેલા કપડાં પણ આપણે ઘણીવાર દુર્ગંધ ફેલાવતા હોય છે, તો તેમના માટે શું કરવું. અને ઘણીવાર કપડાં જ નહીં, પૂરું ઘર આખું દુર્ગંધ ફેલાવતું હોય છે, તો તેમને સુગંધી રાખવા માટે કોઈ બહારની પ્રોડક્ટ નહીં, આજે માર્કેટમાં ઘણી બધી લોટ્સ ઓફ અવેલેબલ છે, ઘણી બધી પ્રોડક્ટ અવેલેબલ છે જે આપણે કોઈને કોઈ રીતે ફ્રેશ રાખવાનું કામ કરે છે, રિફ્રેશ કરવાનું કામ કરે છે, પૂરા ઘરને સુગંધિત રાખવાનું કામ કરે છે. પણ બધા જ ને એ પોસાતું પણ નથી હોતું. ઘણા લોકોને પોસાય છે તો અવેલેબલ નથી હોતું કોઈને કોઈ રીઝનથી. તો ઘરની સામગ્રીઓથી આપણે આ વસ્તુ કરી શકીએ. તો સૌથી પહેલો પાર્ટ એ જોશું કે આપણે ભીના કપડામાં જ્યારે દુર્ગંધ આવતી હોય ત્યારે શું કરવું. તો આપણા જે તેના 5 પોઈન્ટ્સ જોશું. એટલે કે ભીના કપડામાં જનરલી વધારે પડતી દુર્ગંધ આવતી હોય છે, જેનું કારણ છે ભેજ. તો તેમને દૂર કરવા માટે આપણે પહેલો પોઈન્ટ જોશું કે જ્યારે આપણે કપડાં ધોતા હોઈએ ત્યારે કપડાને આપણે પલાળીને ધોઈએ છીએ. જો તમે મશીનમાં ધોતા હોય તો શું કરવું, અને તમે હાથેથી કપડાં ધોતા હોય તો શું કરવું, 2 ડિવિઝનમાં વાત કરીશું. કારણ કે આજે 50-50% છે. અડધા લોકો હાથથી ધોવે, અડધા લોકો મશીનથી ધોવે. બંને માટે આપણે યુઝ થાય તે રીતે રેમેડી જોશું. જ્યારે તમે હાથથી કપડાં ધોવો છો તો કપડાં જ્યારે તમે પલાળો છો ને ડિટર્જન્ટ ઉમેરીને, તો ત્યારે તમારે થોડા લીંબુના રસને ઉમેરી દેવો. જો લીંબુનો રસ ઘરમાં ના હોય, લીંબુની શોર્ટેજ હોય, અથવા તો લીંબુ મોંઘા હોય, તો તમે અહીંયા વિનેગારનો યુઝ કરી શકો છો. વિનેગાર તો માર્કેટમાં લગભગ જગ્યાએ મળી જાય છે, એને આપણે અથાણામાં યુઝ કરીએ છીએ, ખાટા પદાર્થ તરીકે યુઝ કરીએ છીએ. તો તે વિનેગાર સસ્તો પણ પડે છે, અને તે વિનેગાર છે ને તે દરેક જગ્યાએ મળી પણ જાય. પણ હા, ઘણીવાર વિનેગાર પણ ના મળે, કારણ કે વરસાદના કારણે કોઈ ગામમાં દુકાનોમાં એ વસ્તુ અવેલેબલ ન હોય તો શું કરવાનું, લીંબુ પણ નથી તો પણ શું કરવાનું, તો લીંબુના ફૂલ છે ને દરેક જગ્યાએ હોય. તો લીંબુના ફૂલને પાણીમાં પેલા ઓગાળી નાખવાના, જેવી રીતે પાવડરને ઓગાળીએ ને સેમ તે જ રીતે આપણે ઓગાળી નાખવાના. પછી તેમાં કપડાં પલાળવાના. જ્યાં સુધીમાં કપડાં આપણે પલળતા જશે ને ધોતા જશું ત્યાં સુધીમાં તેની દુર્ગંધ ઓટોમેટિક જતી જશે. પ્લસ આપણા કપડામાંથી મેલ પણ ફટાફટ જશે, કારણ કે લીંબુ ખટાશ, પછી તે વિનેગારની ખટાશ હોય, લીંબુના ફૂલની ખટાશ હોય, કે પછી લીંબુની ખટાશ હોય, ખટાશ છે હંમેશા દુર્ગંધને તો દૂર કરશે જ, પણ સાથે સાથે તમારા કપડાનો મેલ પણ ફટાફટ દૂર કરશે. તો જો તમે હાથે કપડાં ધોતા હોય તો તમારે પલાળવાનું, પણ જો તમે મશીનમાં ધોતા હોય તો જ્યારે તમે મશીનની અંદર લિક્વિડ ઉમેરો છો અથવા ડિટર્જન્ટ ઉમેરો છો ત્યારે જ તમારે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો, વિનેગાર પણ ઉમેરી શકો છો, અથવા લીંબુના ફૂલને પણ તમે પાવડર કરી અને પછી ઉમેરી શકો છો. 2 રીતે પણ તમે કરી શકો છો. બંને રીતે, જે રીતે કપડાં ધોતા હોય તે રીતે કરી શકો. હવે તમારે ખટાશવાળી વસ્તુ નથી ઉમેરી તો આપણો બીજો પોઈન્ટ રહેશે કપડામાંથી દુર્ગંધ દૂર કરવા માટેનું, અને તે છે કુકિંગ સોડા. કુકિંગ સોડા એટલે કે આપણે જેમાં ભજીયામાં ઉમેરીએ છીએ તે,
ગાંઠિયામાં ઉમેરીએ છીએ તે, અથવા કોઈ પણ આથાવાળી વસ્તુ ઢોકળા બનાવીએ ત્યારે ઉમેરીએ છીએ તે જે સોડા છે ને તે સોડાનો તમે ઉપયોગ કરી શકો છો. સેમ એઝ યુઝ્યુઅલ કપડાં ધોતી વખતે તમારે પાણીમાં ડિટર્જન્ટમાં કપડાં પલાળો ત્યારે ઉમેરી દેવાનો થોડો, મતલબ 10-12 કપડાં હોય તો 1-2 ચમચી પાવડર ઉમેરવાનો. આપણે લીંબુનો પણ એ જ રીતે ઉપયોગ કરવાનો. 10-12 કપડાં હોય તો લગભગ 3-4 લીંબુનો રસ થાય એટલો આપણે ઉમેરી દેવાનો, અથવા તો કપડામાં કેટલી દુર્ગંધ આવે છે તેને અનુસાર તમારે વધઘટ કરી શકો તમે. તો આ રીતે તમે સોડાનો ઉપયોગ કરી શકો. સેમ તમે મશીનમાં ઉપયોગ કરતા હોય તો મશીનમાં પણ ડિટર્જન્ટની સાથે તમે સોડાનો ઉપયોગ કરી શકો છો. આ 2 પોઈન્ટ્સથી, બધા જ પોઈન્ટ્સ નથી અપનાવવાના, કોઈ પણ એક પોઈન્ટ્સને અપનાવીને તમે તમારા કપડામાંથી દુર્ગંધ દૂર કરી શકો છો. હવે ત્રીજો આપણો પોઈન્ટ રહેશે. કોઈ છે મને કહેવા વાળું કે હજી ત્રીજો પોઈન્ટ પણ છે કે જેના થ્રુ આપણે કહી શકીએ કે કપડામાંથી દુર્ગંધ જાય? હા, મને તમે કહી શકો છો કે કપડામાંથી દુર્ગંધ દૂર કરવા માટે આપણે, મતલબ અત્યારે જે ભીના કપડાની વાત કરીએ છીએ તો ભીના કપડામાંથી દુર્ગંધ દૂર કરવા માટે ઘરની કઈ સામગ્રીનો ઉપયોગ કરી અને સુગંધીદાર બનાવી શકીએ છીએ? તમે મને કહી શકો છો. 2 વસ્તુ તો મેં તમને પોઈન્ટના રૂપમાં આપેલી, લીંબુ અથવા વિનેગાર અથવા ખાટી કોઈ પણ વસ્તુ જેમ કે લીંબુના ફૂલ, અને બીજું છે સોડા. હવે ત્રીજી કોઈ વસ્તુ ઉમેરી શકાય? હું તો હજી તમને 3 બીજા પોઈન્ટ આપવાની છું. કુલ 5 પોઈન્ટ્સ છે, એમાંથી મેં 2 આપી દીધા અને 3 છે એમાંથી કોઈ તમે મને કહી શકતા હોય તો. કોઈએ મને જવાબ પણ આપ્યો છે કપૂર. એક્ઝેક્ટલી, તમે કપૂર છે તેનો ઉપયોગ કરી શકો છો, પણ ઘણા લોકોને કપૂરની સ્મેલ નથી ગમતી અથવા તો કપૂર છે તેની એલર્જી હોય છે. તો કપૂર સિવાય પણ તમે હજુ કોઈ વસ્તુ છે તેને ઉમેરીને દુર્ગંધ દૂર કરી શકો. જો કપૂર ઉમેરી શકો તો વેલ એન્ડ ગુડ, કારણ કે કપૂર છે ને તે તમને માનસિક રીતે શાંત કરે છે. તે તમારા મગજને સ્ટ્રેસ ફ્રી, ટેન્શન ફ્રી રાખે છે, મગજને એકદમ શાંત કરે છે, ખુશ રાખે છે. એની સ્મેલ એટલી બધી ઠંડી હોય છે ને કે તમને કદાચ ઊંઘ ના આવતી હોય ને બાજુમાં તમે કપૂરની સ્મેલ રાખવા માટે બાજુમાં કપૂર રાખી દો ને તો પણ તમને ફટાફટ ઘેન ચડવા લાગે, ઊંઘ આવવા લાગે. તો કપડામાં કપૂરની સ્મેલ આવે તો તમે આખો દિવસ ફ્રેશ રહી શકો. તો એ ગુડ આન્સર છે કપૂર. બટ કપૂર નહીં, કપૂર સિવાય મને કોઈએ કીધું છે લવિંગનો પાવડર. લવિંગનો પાવડર છે ને તેમાં એટલી બધી એ સ્ટ્રોંગ સ્મેલ નથી આવતી કે જે કપડાની દુર્ગંધને દૂર કરે, તો તમારે વધારે પ્રમાણમાં યુઝ કરવો પડે. તો લવિંગ પણ યુઝ કરી શકો, પણ એકદમ લાઇટ વેઇટ દુર્ગંધ આવતી હોય તો. હા, કોઈએ મને જવાબ આપ્યો છે હિતેશભાઈ કરીને, અત્તર. જો કોઈ ઓપ્શન ના હોય તો તમે અત્તરના 2-3 ડ્રોપ્સ પણ પાણીમાં ઉમેરીને એ કપડાં પલાળો ને તો પણ તમારી કપડામાંથી દુર્ગંધ દૂર થાય અને પરફ્યુમ જેવી સુગંધ આવે, પૂરા કપડાં સુગંધીદાર થાય. પણ ઘણા બધા લોકોને અત્તરની પણ એલર્જી હોય, પરફ્યુમની પણ એલર્જી હોય, તો શું કરવાનું? હજુ તમારી પાસે 2 થી 3 પોઈન્ટ્સ છે જે હું તમને કહેવાની છું. આઈ થિંક તમે વિચારી શકો છો. ઘણી સામગ્રીઓ છે અને ઘણી સામગ્રીઓથી તમે આ વસ્તુ કરી શકો. અત્તર પણ એક બેસ્ટ ઓપ્શન છે. આપણે જનરલી કપડામાં લગાવતા જ હોઈએ છીએ અત્તર, પરફ્યુમ, આ બધું. તો એ તમે કપડામાં યુઝ કરી શકો છો અને પરિણામે તમે તમારા કપડામાંથી દુર્ગંધ પણ દૂર કરી શકો છો. કોઈ મને જવાબ આપશે? તમે મને દર વખતે લાઈવમાં જવાબ આપો જ છો, તો એટલીસ્ટ આ વખતે પણ તમે મને આપી શકો છો. કોઈ ફ્લાવર, કોઈએ મને જવાબ આપ્યો છે કોઈ ફૂલ. ફૂલમાં આઈ થિંક કોઈ એટલી સ્ટ્રોંગ સ્મેલ આવતી હોય એસેન્સ સિવાય જે નેચરલ ફૂલ હોય એમાં મને એટલું હું શ્યોર કહું છું કે એટલી સ્ટ્રોંગ સ્મેલ નથી આવતી હોતી કે જે તમારા કપડાની દુર્ગંધ દૂર કરે. હા, કોઈએ મને લીંબુનો આન્સર આપ્યો છે. લીંબુ, યસ ઓફકોર્સ, મેં પહેલા જ તમને આન્સર આપ્યો છે કે લીંબુ છે તેનાથી પણ તમે તમારા કપડાની દુર્ગંધ દૂર કરી શકો છો. હજુ પણ છે જેને આપણે ખાવામાં ભરપૂર યુઝ કરીએ છીએ અને એ ભરપૂર યુઝ છે ને તે માત્ર ખાવા માટે જ નથી થતી, કપડાની દુર્ગંધને દૂર કરવા માટે પણ થાય છે. તો આઈ હોપ કે તમે સમજી શકો છો કે હું શું કહેવા માંગુ છું. કોઈ એવી 2 ચીજ હજુ છે. ત્રીજો જે હું પોઈન્ટ કહેવા માંગતી હતી ને એ તો મને કોઈએ કહી દીધું, પરમારભાઈએ, કે અત્તર. આઈ થિંક હું પરફ્યુમની વાત કરવાની હતી. અત્તર પરફ્યુમ એક જ થઈ. ગીતાબેને મને આન્સર આપ્યો છે મીઠો લીમડો. મીઠો લીમડો આઈ થિંક હોઈ શકે દુર્ગંધને દૂર કરવા માટે, પણ એટલી સ્ટ્રોંગ સ્મેલ તેની નથી કે જે કપડાની દુર્ગંધને દૂર કરે. બીજું છે જાગૃતિબેને આન્સર આપ્યો છે મીઠું. મીઠું છે ને તે તમારા કપડાની અંદરનો કચરો સાફ કરે છે, પણ તે દુર્ગંધને જેટલા પ્રમાણમાં દૂર કરવી જોઈએ ને તેટલી નથી કરતું. હજુ કોઈ મને કહેશે લવિંગ પણ નહીં.
કદાચ તમને લવિંગ રાખવા હોય ને તો તમે સૂકા કપડા માટે દુર્ગંધ દૂર કરવાનો યુઝ કરી શકો, પણ ભીના કપડા માટે લવિંગ આઈ થિંક નહીં, લીમડો પણ નહીં. લીમડામાં કડવી સ્મેલ આવતી હોય, સુગંધ આવતી હોય, તો એ પાછું આપને કપડું પહેરવું ના ગમે. ગળી નહીં, બધા કપડામાં ગળી પણ પોસિબલ નથી. ખાવાનો સોડા, જે મેં તમને બીજા ઓપ્શનમાં વાત કરેલી છે કે ખાવાનો સોડા તમે યુઝ કરી શકો. ખારો પણ આપણે વાત કરી લીધી છે. એક્ઝેક્ટલી કોઈએ મને આન્સર આપ્યો છે, મેઘના પંડ્યા કરીને, ફુદીનો. રાઈટ, યુ આર રાઈટ. હું જે ત્રીજા ઓપ્શનની વાત કરવા જતી હતી ને તે છે ફુદીનો. તમને લાગશે ફુદીનો કઈ રીતે કપડાની દુર્ગંધને દૂર કરે? ફુદીનો તો સ્પેશિયલી આપણે ચટણી બનાવવામાં જ ઉપયોગ કરતા હોય, પણ જરૂરી નથી કે જે વસ્તુ છે તે માત્ર ખાવા માટે ઉપયોગ થાય તેને આપણે યુઝ ના કરી શકીએ કોઈ પણ સુગંધીદાર વસ્તુ તૈયાર કરવામાં. તો ફુદીનો છે ને તે માત્ર ચટણી જ નથી બનાવતું, પણ ફુદીનો છે ને તેના પત્તા કપડાં પલાળતી વખતે થોડા ઉમેરી દેવા. 15-20 મિનિટ સુધી એ કપડાં પાણીમાં પલળશે ને તો એ જે ફુદીનાની સ્ટ્રોંગ સુગંધ છે ને તે તમારા કપડાની દુર્ગંધને દૂર કરશે અને પરિણામે તમારા કપડામાંથી દુર્ગંધ દૂર થઈ જશે. સાથે સાથે હું મશીનની વાત કરું તો મશીનમાં કેવું થશે કે મશીનમાં તમે છે ને તે જ્યાં ડિટર્જન્ટ યુઝ કરતા હોય ને, જે પાર્ટ મશીનની અંદર ડિટર્જન્ટ ઉમેરવા માટેનો છે ત્યાં તમારે પત્તા રાખી દેવાના, જેથી જે પાણીનો પ્રવાહ છે ને તે ફુદીનાના પત્તા ઉપરથી પસાર થઈને કપડામાં જશે, જેથી ફુદીનાના પત્તા કપડા ઉપર નહીં જાય, પણ માત્ર તેનું પાણી, માત્ર તેનું લિક્વિડ જશે અને પરિણામે આપણા કપડામાં સુગંધ આવશે અને દુર્ગંધ દૂર થશે. કોઈ મને જવાબ આપ્યો છે હુસેન કરીને, જે અમેરિકાથી છે, ફ્રોમ અમેરિકા, પણ તમે શું આન્સર આપ્યો આઈ થિંક કંઈ સમજાતું નથી, તમે ફરીથી લખી શકો છો. કોઈએ મને ફરીથી જવાબ આપ્યો છે ગોહિલ કરીને, સંતરાની છાલ. હા, એ પણ સ્ટ્રોંગ છે, પણ એ બધી વસ્તુ છે તે સૂકા કપડા માટે છે. તો હજુ પણ એક આપણે વસ્તુ જે ઘરની સામગ્રી છે અને જે આપણા ભીના કપડાની દુર્ગંધને દૂર કરે, આઈ થિંક આપણે 4 વસ્તુ તો જોઈ. પહેલી લીંબુ જોયું, બીજું આપણે સોડા, ખાવાનો સોડા, ત્રીજું આપણે ફુદીનો જોયો, ચોથો આપણે કોઈએ મને આન્સર આપ્યો તો અત્તર અથવા પરફ્યુમ, તે પણ બેસ્ટ ઓપ્શન છે. કોઈ પણ વસ્તુ તમને પસંદ ના આવે, એલર્જી હોય અથવા તો ફટાફટ દુર્ગંધ દૂર કરવી હોય, તમારી પાસે લાંબો સમય ના હોય, તો અત્તર અથવા પરફ્યુમના 2-3 ડ્રોપ્સ કપડાં પલાળતી વખતે ઉમેરી દેવાના, અથવા તો મશીનમાં કપડાં ઉમેરો છો ત્યારે પણ લિક્વિડ સાથે 2-3 ડ્રોપ્સ ઉમેરી દેવાના. બધા જ કપડામાંથી દુર્ગંધ દૂર થઈ જશે અને સુગંધીદાર થઈ જશે. જે ભેજના કારણે, મોઇશ્ચરના કારણે ખરાબ થઈ જતા હોય, વાસ આવતી હોય, દુર્ગંધ આવતી હોય તો તે દૂર થાય. હવે હજુ આપણી એક 5મી એ પોઈન્ટ્સ છે, 5મી ટિપ્સ છે જે આપણા કપડાને સુગંધીદાર બનાવે છે. ભીના કપડાની વાત કરીએ તો સિરકા પણ આવી ગયો. લીંબુના ઓપ્શનમાં આપણે સિરકા એટલે કે વિનેગારનો યુઝ કરી શકીએ છીએ. હજુ પણ એક 5મો પોઈન્ટ છે કે જે આપણા ભીના કપડાની દુર્ગંધને દૂર કરે. છે કોઈ આન્સર આપશે મને? જે આઈ થિંક વર્લ્ડની અંદર એ વસ્તુ ફેમસ છે, વર્લ્ડની અંદર ફેમસ. લેમન આવી ગયું છે. કમ્ફર્ટ, ઓકે. ક્યારના તમે મને આન્સર આપો છો, પણ હું ખબર નહીં એ નામ તમે જે રીતે લખો છો ને સમજતી નહોતી. આઈ એમ સોરી હિતેશભાઈ. કમ્ફર્ટ પણ એ રેડીમેડ પ્રોડક્ટ છે અને આજે આપણે જે ડિસ્કસ કરીએ છીએ ને તે બધી જ પ્રોડક્ટ એવી કે જે ઘરની હોય, મતલબ ઘરની સામગ્રીઓ હોય અને આ રીતે થતું હોય. તો કમ્ફર્ટ તો એઝ યુઝ્યુઅલ આપણે યુઝ કરતા જ હોઈએ, પણ બધા લોકો કમ્ફર્ટ યુઝ ના કરે. કોઈ લોકો કેમિકલ ફ્રી અથવા બહારની પ્રોડક્ટથી દૂર રહેવા માંગતા હોય. કોઈએ મને મેसेज કર્યો છે, આપ टीचर हो क्या? यस, मैं पहले टीचर ही थी, ऑफकोर्स मैं पहले प्रोफेसर थी, फिर बाद में मैं ये चैनल में काम कर रही हूँ. ડેટોલની સ્ટ્રોંગ એટલી બધી સ્ટ્રોંગ હોય છે કે કદાચ એ ડેટોલની જે સ્મેલ છે ને તે આપણા કપડામાં એટલી સ્ટ્રોંગલી બેસી જાય, તે આપણા કપડાની સ્મેલ છે ને તે જ આપણા માથાનો દુખાવો થઈ જાય. તો કદાચ ડેટોલ બધાને પસંદ ના આવે, પણ હું જે તમને વાત કરી રહી છું ને તે મતલબ કેવી છે, સોલ્ટ પણ નહીં, કપૂર પણ નહીં,
ફટકડી પણ નહીં, શેમ્પુ પણ નહીં. યસ ઓફકોર્સ શેમ્પુ ઓપ્શન મને યાદ નહોતો, પણ શેમ્પુ યુઝ કરી શકો તમે ઓફકોર્સ. જે સ્ટ્રોંગ સુગંધ આવતી હોય ને, જેમ કે ક્લિનિક પ્લસ છે, તેની સુગંધ એકદમ સરસ આવતી હોય, જેનાથી તમે માઇલ્ડ કપડાં ધોવા હોય ને તો પણ ધોઈ શકો, અને જેનાથી તમારી દુર્ગંધ પણ દૂર થઈ શકે. પણ એ ઓપ્શન મારા માટે હતો નહીં, પણ એક ઓપ્શન મને મળી ગયો. જો કે ફિનાઇલની ગોળી પણ નહીં, કારણ કે ફિનાઇલની ગોળી છે તેને આપણે ભીના કપડાને દુર્ગંધ દૂર કરવા માટે યુઝ નથી કરી શકતા, કારણ કે તેને પાણી સાથે લિક્વિડના ફોર્મમાં જો ડેલ્યુટ કરવામાં આવે તો તેના ઘણા બધા દુરુપયોગ પણ થાય છે. તો કપૂર અને ફિનાઇલની ગોળીનો હું પાવડર તમને કપડાં પલાળવા માટે કે કપડાની દુર્ગંધ દૂર કરવા, એ પણ ભીના કપડાની દુર્ગંધ દૂર કરવા માટે સજેસ્ટ નથી કરી શકતી, કારણ કે એના વિશે મેં વાંચ્યું છે, સર્ચ કર્યું છે ઘણા બધા. જેમ કપૂર અને ફિનાઇલના ફાયદા છે તેમ તેના નુકસાન પણ છે જ. તો કઈ રીતે યુઝ કરવો એ જ વિશે જ આપણે વાત કરીએ છીએ. જે વસ્તુ વર્લ્ડની અંદર ફેમસ છે અને પીવામાં આવે છે તેનો ઉપયોગ કરીને પણ તમે કપડામાંથી દુર્ગંધ દૂર કરી શકો. હવે તમે વિચારો, મેં તમને આટલી સરસ હિન્ટ આપી દીધી છે. આઈ થિંક હવે તો તમે લોકો છે તે સમજી જ ગયા હશો કે હું કઈ વસ્તુની વાત કરું છું. જે વર્લ્ડ ફેમસ ડ્રિંક છે, આઈ થિંક જો તમે કહી શકતા હોય તો તમે મને જવાબ આપો, અધરવાઇઝ આપણો વિડીયો વધારે લાંબો ના થાય તેના માટે હું જવાબ આપી દઉં. ગુલાબ પણ નહીં, સોડા, આયરન, ચા નહીં નહીં નહીં, થોડા આગળ તમે ચાથી થોડા આગળ જઈ શકો છો પ્રીતિબેન. ટી, ગરમ પાણી, નો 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 નો. લીમડો પણ નહીં, કોકો, દૂધ નહીં. થોડા આગળ તમે જે મને પ્રીતિબેને આન્સર આપ્યો હતો ને તેના જેવું જ, પણ ટૂંકમાં યસ ઓફકોર્સ હોરા કરીને કોઈએ જવાબ આપ્યો છે, કોફી. એક્ઝેક્ટલી પ્રીતિબેને પણ મને ફરીથી આન્સર આપ્યો, કોફી. એક્ઝેક્ટલી યુ આર રાઈટ કાવ્યાબેન, યસ કોફી. હવે તો મને ઘણા બધા, વર્ષાબેને પણ મને આન્સર આપ્યો કોફી. ફરીથી સાનિયાએ પણ મને આન્સર આપ્યો કોફી. યસ ઓફકોર્સ કોફીના બીજ, કોફી બીન્સ કહી શકાય. તે કોફી બીન્સ, કોફીના બીજ, કોફીના જે સીડ્સ હોય તે તમે પાણીમાં ડેલ્યુટ કરી અને પછી કપડામાં ઉમેરશો તો કપડાં છે તેની દુર્ગંધ દૂર થશે. પણ હા, ડિટર્જન્ટ સાથે કોફીને ના ઉમેરવી, નહીં તો કપડાની અંદર કોફીનો કલર બેસી જશે, ડાર્ક થઈ જશે, સ્પેશિયલી વ્હાઇટ કપડાં હોય ને અથવા લાઇટ કલર હોય ને ત્યારે. તો શું કરવાનું છે, કપડાં ધોયા બાદ આપણે જ્યારે પાણીથી તેને સાફ કરતા હોય ને, ડિટર્જન્ટ કાઢવા માટે, જેને આપણે પાણી કાઢવું કહેવાય, પાણીમાં કપડાને તારવવા કહેવાય, રિન્સ કર્યું કહેવાય, તો ત્યારે આપણે છે ને પાણી ભરેલું ટબ હોય, ડોલ હોય, બાલ્ટી હોય, અથવા તો વોશિંગ મશીનમાં કપડાં ધોતા હોય ને જ્યારે રિન્સ મોડમાં તે સ્ટાર્ટ થાય ને ત્યારે તમારે કોફીના બીન્સ છે તેને ઉમેરવાના અને ડેલ્યુટ કરી દેવાના. પછી આપણે તેને પાણીમાં કપડાં ઉમેરશો પાણી કાઢવા માટે તો કપડામાંથી દુર્ગંધ છે તે દૂર થઈ જશે અને કપડાં સુગંધીદાર થશે. પણ જે લોકોને કોફીની ફ્લેવર પસંદ નથી તે આગળના ઓપ્શનનો ઉપયોગ કરી શકે. તો આ આપણા 5 જે ટિપ્સ હતી ને તે ભીના કપડાને કઈ રીતે દુર્ગંધમાંથી સુગંધીદાર બનાવવા તેની હતી. હવે આપણે જોશું સૂકા કપડાં. જનરલી શું થતું હોય, સતત વરસાદ આવતો હોય ને તો આપણા કબાટમાં પેક રહેલા કપડાં, એકદમ ઇસ્ત્રી, ટાઈટ ઇસ્ત્રીવાળા કપડાં, એકદમ વ્યવસ્થિત રીતે ધોઈ સૂકવીને ઘડી કરીને મૂકેલા કપડામાંથી પણ દુર્ગંધ આવે. ઘણીવાર તો એવું બને પૂરેપૂરા કબાટમાંથી દુર્ગંધ આવવા લાગે છે. તેનું કારણ શું? સતત વરસાદ આવતો હોય, ભેજનું પ્રમાણ હોય તો પરિણામે કપડામાં ફૂગ પણ થઈ જાય છે, કપડામાં ખરાબ સ્મેલ પણ આવે છે અને કપડાં એટલા બધા મોઇશ્ચરવાળા થઈ ગયા હોય કે આપણે આમ ટચ કરવા પણ ના ગમે. તો શું કરવાનું? પહેલું કામ એ કરવાનું કે જ્યારે વરસાદ ના આવતો હોય, થોડું પવનનું હેરફેર થતું હોય અથવા થોડો સૂર્યતાપ હોય ત્યારે બધા જ કપડાને કબાટમાંથી, જે સૂકા કપડાં હોય તેની વાત કરું, બધા જ કપડાને બહાર કાઢી અને થોડી વાર માટે તેને સૂકવી દેવાના. જો ઘરે તડકો આવતો હોય તો તડકામાં સૂકવવાના, તડકો ના આવતો હોય તો પવન જ્યાં હેરફેર થતી હોય ત્યાં સૂકવી દેવાના. પૂરા કબાટને ખાલી કરી તેને પણ આપણે વ્યવસ્થિત સાદા કપડાથી સાફ કરી લેવાનો, થોડીવાર ખુલ્લો રાખી તેને પણ હવાની હેરફેર થાય તે રીતે આજુબાજુની બારી ખોલ નાખવાની, બારણા ખોલી નાખવાના, બધા જ કબાટના દરવાજા ખોલ નાખવાના અને 5-6 કલાક માટે એ જ કન્ડિશનમાં રાખવાનું, જેથી હવાની હેરફેર બરાબર થઈ જશે તો દુર્ગંધ ઓટોમેટિક દૂર થશે ભેજ સુકાઈ જવાના કારણે.
પછી શું કરવાનું, કપડાં બરાબર રીતે હવા ખાઈ ગયા, પવન ખાઈ ગયો, અથવા તો તડકો આવતો હોય તો તડકો ખાઈ જાય, પછી ફરીથી તેને તમે કબાટમાં ગોઠવો ત્યારે તમે કબાટના કોર્નરની અંદર ફિનાઇલની ગોળી પણ મૂકી શકો છો અને કપૂરની ગોળી પણ મૂકી શકો છો. જો તમને કપૂરની ગોળી પોસિબલ હોય ને મૂકો તો વેલ એન્ડ ગુડ. કપૂરથી બે વસ્તુ થશે, ઘરની જે નેગેટિવિટી પણ દૂર થશે, તમારા કપડામાં રહેલી દુર્ગંધ તો દૂર જ રહેશે, પ્લસ નાના બેક્ટેરિયા જીવજંતુઓ હશે એ પણ દૂર રહેશે, અને પ્લસ તમે જે કપડાં પહેરો છો તે કપડામાં કપૂરની સુગંધ ઓટોમેટિક બેસી જશે અને પરિણામે એ કપડાં તમે પહેરશો ને એટલે તમારું મગજ શાંત રહે. કારણ કે કપૂર છે ને તેની સુગંધ તમારા માનસિક સ્ટ્રેસ અને ટેન્શનને દૂર રાખે છે. કારણ કે સુગંધ છે ને તેનું પણ બહુ મોટું કહેવાય ને કે યોગદાન હોય છે આપણા જીવનશૈલી ઉપર. તમે જે જગ્યાએ જાઓ, જેવું વાતાવરણ હોય ને તેવું તમારું માઇન્ડ થતું જાય, એ તો તમે બધા જાણો છો ને. જેવું વાતાવરણ મીન્સ કે તમે કોઈ એવા કુદરતી વાતાવરણમાં જાઓ ને તો તમારું મગજ એકદમ ટેન્શનમાં હોય ને તો પણ તમે ખુશ થઈ જાઓ છો, અને કોઈ એવી જગ્યાએ જાઓ કે જ્યાં સતત ને સતત ઝઘડા થતા હોય તો તમારું મગજ ગમે એટલું શાંત હોય, તમારું મગજ ટેન્શન, સ્ટ્રેસ અને ગુસ્સાવાળું જ થઈ જાય, જેનું કારણ વાતાવરણની અસર 100% થાય. તો આ કપૂર છે ને તે તમારા વાતાવરણને અનુરૂપ તમારું મગજ સેટ કરવાનું કામ કરે, કારણ કે વાતાવરણ પોઝિટિવ કરે છે અને પરિણામે તમારા કપડાની અંદર રહેલી જે સુગંધ છે, જે કપૂરની સુગંધ છે, જે તમારા ખુદના સ્મેલ સુધી આવે, નાક સુધી આવે, અને પરિણામે તમને એકદમ કહેવાય ને કે શાંત કરે છે, તમારું ટેન્શન હોય તો પણ દૂર થઈ જાય છે. તો આ બે પોઈન્ટ છે ને તે સૂકા કપડા માટે છે. પ્લસ એવું લાગે કે કપૂરની સ્મેલ નથી ગમતી તો ફિનાઇલ મૂકી શકો છો. ફિનાઇલ પણ તમારા બેક્ટેરિયાઓને દૂર રાખશે, ભેજને દૂર રાખશે, દુર્ગંધને દૂર રાખશે, પૂરા કબાટને એકદમ કહેવાય ને કે સુગંધીદાર રાખશે. પણ ઘણીવાર આપણે કપૂર છે, ફિનાઇલ છે, તેની સુગંધ નથી ગમતી તો શું કરવાનું, તો તમારે પરફ્યુમ છે, અત્તર છે, તેને થોડો કહેવાય ને કે સ્પ્રે કરી દેવાનો, થોડો એકદમ લાઇટવેટ સ્પ્રે કરી દેવાનો, જેથી તમારું જે કબાટ છે તેમાં પણ સારી સ્મેલ આવે, તમારા કપડાં છે તેમાં પણ સારી સ્મેલ આવે. તો આટલી વસ્તુ સૂકા કપડા માટે છે. હવે પૂરા ઘરમાંથી દુર્ગંધને દૂર કરવી હોય તો, કારણ કે દરેકના ઘરમાં આ વસ્તુ નથી થતી, હું માનું છું, જે લોકોને વરસાદની સિઝનમાં પાણી પડવાનો પ્રોબ્લેમ થાય છે અથવા તો ભેજ આવવાનો પ્રશ્ન થાય છે, તે લોકોને કોઈને કોઈ લીકેજના કારણે દિવાલો પણ ભીની થઈ જતી હોય છે ભેજના કારણે, અથવા તો જે છત હોય તે પણ ભીની થઈ જતી હોય છે, અથવા તો નીચેની સરફેસ પણ ભીની થઈ જતી હોય છે, કારણ કે જેવો વરસાદ હોય તે મુજબ ભેજ આવતો હોય અને ભેજના કારણે તમારું બધું જ ખરાબ થઈ જતું હોય. આખો દિવસ ઘરમાં ખરાબ સ્મેલ આવે ને પરિણામે તમારું માથું તો દુખે જ, પણ ઘણી બધી બીમારીઓને છે ને તે આવકાર પણ મળી જાય છે. તો પૂરા ઘરને સુગંધીદાર કરવા માટે હું તમને એકદમ પરફેક્ટ મેથડ બતાવું છું. મેં તમને આગળ કહ્યા મુજબ જ્યારે પણ વરસાદ ન ચાલુ હોય, વરસાદ બંધ થઈ ગયો હોય, ત્યારે થોડું થોડું હવાનું હેરફેર થતું જ હોય, અથવા તો થોડો ઘણો તડકો પણ નીકળતો હોય, ત્યારે બધા જ બારી બારણા ખોલી નાખવાના અને હવાની હેરફેર પૂરતી થવા દેવાની. આવું જનરલી શહેરીકરણમાં થાય છે. શહેરમાં શું થાય, તો બહુ બધી ગીચતા હોય છે, પવનની હેરફેર થતી નથી ને પરિણામે આ બધી વસ્તુઓ પેક રહેવાના કારણે બીમારી પણ વધારે આવે છે. ગામડાઓમાં તો હજી પણ બધી વસ્તુઓ ખુલ્લી હોય છે, જેથી બહુ બીમારીઓ પણ નથી આવતી. અને સિટીમાં પણ જો તમારા ઘરમાં આજુબાજુમાં હવા એટલી તો આવતી જ હોય, પણ તમે જો કચરો આવવાના ડરથી બધું બંધ રાખતા હોય તો બીમારીઓ આવશે જ. તો પ્લીઝ થોડું ખુલ્લું રાખવાની ટ્રાય કરો, જેથી ફ્રેશ ઓક્સિજન મળે, ફ્રેશ હવાની હેરફેર થાય. તો પહેલાં તો ઘર એકદમ સુકાઈ જશે તો પણ દુર્ગંધ નહીં આવે. બીજા નંબરમાં કે કદાચ તમારા ઘરમાં દુર્ગંધ આવતી હોય તોય ભલે, ન આવતી હોય તો પણ તમે ગુગળનો છે, કપૂરનો છે, તે ધૂપ દિવસમાં એકવાર સવારે અથવા સાંજે કરવાની કોશિશ કરો, તો પણ તમારું ઘરમાંથી દુર્ગંધ દૂર થશે અને એકદમ ઘર તમારું સુગંધીદાર રહેશે, પ્લસ પોઝિટિવિટી આવશે અને તમારી ઘરમાંથી નેગેટિવિટી દૂર થશે, બધા જના માઇન્ડ એકદમ ખુશખુશાલ રહેશે અને ઘરમાંથી અલક્ષ્મી દૂર થશે ને લક્ષ્મીનો વાસ થશે. જેનું કારણ છે કે પોઝિટિવિટી આવે ને તો લક્ષ્મી પણ સાથે લઈ આવે, સદવિચારો પણ સાથે લઈ આવે અને ઝઘડાઓ દૂર થઈ અને બધા જ પરિવારજનો પ્રેમથી રહે ને એવા વિચારો પણ ઓટોમેટિક જનરેટ થવા લાગે. તો આ છે ને કપૂર અને ગુગળના ધૂપની એક તાકાત છે. જો આ ન કરી શકો ને તો શું કરવાનું, તમારે કપૂરનો પાવડર તૈયાર કરવાનો. ઘણા લોકોને એલર્જી હોય ને કે ભાઈ ધૂપ છે તેનાથી ધુવાળો થાય તો એલર્જીના કારણે એ શક્ય નથી બનતું, તો શું થતું હોય, તમારે કપૂરનો પાવડર તૈયાર કરી લેવાનો, સાથે થોડા તજના ટુકડા હોય ને, મતલબ તજ જેને આપણે ચામાં પણ ઉમેરીએ, મસાલામાં કોઈ શાક દાળમાં પણ ઉમેરીએ, કઢીમાં પણ ઉમેરીએ, એક મસાલાનું જ કામ કરે પણ એક ઔષધિનું કામ પણ કરે છે, ફ્રેશનરનું કામ પણ કરે છે. તો એ તજનો પાવડર
અડધી ચમચી અને કપૂરનો પાવડર અડધી ચમચી. આ બંને પાવડરને 1 ગ્લાસ જેટલા ગરમ પાણીમાં, મતલબ હુંફાળા ગરમ પાણીમાં મિક્સ કરી દેવાનું અને પછી કોઈ પણ સ્પ્રે બોટલ હોય ને તેમાં એ પાણી ભરી અને પૂરા ઘરમાં તમારે સ્પ્રે કરી દેવાનો. જો પૂરા ઘરમાં પોસિબલ ન હોય તો શું કરવાનું, પંખો ચાલુ કરવાનો અને પંખાથી થોડું ડિસ્ટન્સ રાખવાનું. માની લો કે આ પંખો છે અને આટલું ડિસ્ટન્સ રાખી અને તમારે સ્પ્રે કરવાનો, જેથી તમારું જે ઇલેક્ટ્રિસિટી છે અને તમારા સ્પ્રેની બોટલની અંદર રહેલું પાણી છે તે બંને એટ્રેક્ટ ના થાય. પણ થોડું ડિસ્ટન્સ રાખીને સ્પ્રે કરશો ને તો પંખો ફટાફટ તે જે તમે કરેલો સ્પ્રે છે ને તેની જે સ્મેલ છે તેને ખેંચી લે અને પરિણામે તે ખેંચવાથી પૂરા ઘરની અંદર તમારી જે કપૂર અને તજના પાવડરની જે સ્મેલ છે ને તે ફેલાઈ જશે. તો તેના કારણે પણ ઘરની દુર્ગંધ તો દૂર થશે જ, પ્લસ મેં તમને કહ્યા પ્રમાણે કપૂરની જે તાકાત મેં તમને બતાવી ને તે તાકાત તમારા પૂરા ઘરમાં ફેલાશે. તો આમાં 2 કામ થશે, ઘર તો સુગંધીદાર રહેશે એ પણ એકદમ ઓછી કિંમતે, અને નેચરલી આ રીતે તમે કરશો ને તો જીવાત, જીવડા, માખી, મચ્છર, વંદા કંઈ નહીં આવે, કારણ કે તેની સ્મેલ એટલી બધી સ્ટ્રોંગ હોય છે ને કે આવા બધા જીવાત જીવડાઓને તો તે સ્ટ્રોંગ પસંદ પણ ના હોય. પણ હા, આપણા માટે ફાયદાકારક છે, કારણ કે આ બધી સ્મેલ છે ને તે મેં તમને કહ્યા પ્રમાણે આપણા શરીરમાં ઘણા બધા ફાયદા કરે છે, તો તેના કારણે પણ આ થઈ શકે. તો આ બધી જ વસ્તુઓ છે ને તે પૂરા ઘરને સુગંધીદાર તૈયાર કરવા માટે છે. અને હજુ એક બોનસ ટિપ્સ તમને આપી દઉં કે કદાચ માની લો રૂમ ફ્રેશનરનો યુઝ નથી કરવો, મેં તમને કહ્યા પ્રમાણે ધૂપનો યુઝ પણ નથી કરવો, અથવા તો સ્પ્રે બોટલનો યુઝ પણ તમારે નથી કરવો અને ઘરને સુગંધીદાર રાખવો છે એ પણ ઓછી કિંમતે, તો એકદમ નાનામાં નાની અત્તરની બોટલ આવતી હોય અથવા તો તમે કોઈ નાનામાં નાની સ્પ્રેની બોટલ યુઝ કરતા હોય, જનરલી બધા જ આજે ઘરમાં સ્પ્રે તો યુઝ કરતા જ હોય, તો તમારે પંખો ચાલુ કરી થોડા ડિસ્ટન્સ સાથે થોડો સ્પ્રે એકવાર ફ્લિક કરી દેવાનો, જેના કારણે શું થશે કે જે પંખાની હવા છે ને ફટાફટ તે પરફ્યુમની સ્મેલ છે ને તે પૂરા ઘરમાં ફેલાવશે અને પરિણામે તમારું પૂરું ઘર એકદમ સુગંધીદાર થઈ જશે. તો આ રીતે તમે ઘરની સામગ્રીઓથી અથવા તો એકદમ વેસ્ટમાંથી બેસ્ટ ઘરને સુગંધીદાર રાખી શકો છો, દુર્ગંધ રહિત રાખી શકો છો અને ઘરમાં પોઝિટિવિટી પણ લઈ આવી શકો છો. કારણ કે હંમેશા સ્વસ્થ રહેવા માટે, હંમેશા ખુશ રહેવા માટે માત્ર હેલ્ધી ફૂડ જ જરૂરી નથી કે પૂરતું નથી. આવી બધી જે નાની મોટી ટિપ્સ છે તેને ધ્યાનમાં રાખવી અને ઘરને પણ દુર્ગંધ રહિત રાખવું, પોઝિટિવિટી સાથે રાખવું, તે પણ આપણા જીવનનો જ એક પાર્ટ છે. તો તમે આ રીતે તેનો યુઝ કરી શકો. એનીવેઝ, આજની આપણી આ જે ટિપ્સ છે, જે ભીના કપડાની, સૂકા કપડાની અને પૂરા ઘરને દુર્ગંધ રહિત રાખી અને સુગંધીદાર કરવાની ટિપ્સ તમને કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર ફીડબેક શેર કરજો. એન્ડ હા, મેં તમને મારો જે પહેલા વિચાર શેર કરેલો હતો એઝ એ કોઈ વ્યુઅર્સનો જ હતો, પણ મેં તમને ઉદાહરણ રૂપે એકદમ શોર્ટમાં એ વસ્તુ કહેવાની ટ્રાય કરી કે જેથી તમને સમજાઈ પણ જાય અને તમે મને એ વસ્તુમાં આન્સર પણ આપી શકો કે ખરેખર આપણા શરીરને સ્વસ્થ રાખવું શા માટે જરૂરી છે. અને કદાચ આપણા માટે આપણી જિંદગી મહત્વની નથી, પણ કદાચ પરિવારજનો માટે આપણી જિંદગી બહુ જ અમૂલ્ય છે, અતુલ્ય છે, કિંમતી છે, તો કદાચ એમના માટે પણ આપણે વ્યસન છોડવાની ટ્રાય કરીએ. મારા આ સ્ટેજ ઉપરથી મારે તમને એટલા માટે મેસેજ આપવો હતો કે તમે બધા જ ખુશ રહો, તમારા પરિવાર સાથે હેપી રહો, તો તેમના માટે આ વસ્તુઓ પણ ખૂબ જરૂરી છે. એનીવેઝ, મારો આજનો આ પોઈન્ટ્સ તમને કેવો લાગ્યો અને તમે શું શું કરો છો ઘરના કોઈ પણ દુર્ગંધને દૂર રાખવા માટે અને ઘરને સુગંધિત રાખવા માટે, અથવા તો પૂરા ઘરના કપડાઓ છે, વસ્તુઓ છે ને કોઈ પણ એવી સામગ્રીઓ જે દુર્ગંધવાળી થઈ જતી હોય તો તેને સુગંધીદાર તૈયાર રાખવા માટે તમે શું શું ટ્રાય કરો છો, કઈ કઈ વસ્તુ અપનાવો છો, તે મને કોમેન્ટમાં ફીડબેક શેર કરતા રહેજો. અને જો મારા આ વિડીયો તમને પસંદ આવતા હોય તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી ફટાફટ તમને મારા જ્યારે બીજા વિડીયો અપલોડ થાય તો ફટાફટ મળતા રહે, તમે મિસ ના કરો તેના માટે. અને ઘંટી દબાવવાનું ભૂલતા નહીં, ઓલ પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, તો જ તમને મારા બધા જ વિડીયો મળશે. મારી મહેનત પસંદ આવે તો લાઈક કરજો, કારણ કે એક વિડીયો તૈયાર કરવામાં 7 થી 8 દિવસ જેવો સમય લાગે છે. પૂરા 7-8 દિવસ જેવો સમય ના લાગે, પણ એટલીસ્ટ એવરેજ સમય ગણીએ તો રોજનો 3-4 કલાકનો સમય ફાળવતા 7-8 દિવસનો જે સમય થાય તેટલો સમય લાગતો હોય છે. ત્યારે તમને આ નિચોડ આપીએ. તો મહેનત પસંદ આવે તો લાઈક કરજો, બીજા લોકોને આવી માહિતીઓ પહોંચાડવા માટે શેર પણ કરજો. અને કેવી લાગી તમને મારી આજની આ લાઈવ વિડીયોની માહિતી તે બતાવવા કોમેન્ટ કરવાનું પણ ચૂકતા નહીં. અને મારા અવનવા હેલ્ધી વિડીયોને પણ તમારી લાગણીઓ, તમારો પ્રેમ આપવા માટે ડિમ્પલ્સ ડિસીઝ ચેનલની વિઝિટ પણ જરૂરથી કરજો.
અને ફરી આવા વિડીયો સાથે આપણે મળીએ ત્યાં સુધીમાં તમે મારી પાસે લાઈવ વિડીયોમાં કયા કયા ટોપિક વિશે જાણવા માગો છો તે પણ મને તમે કોમેન્ટમાં બતાવી શકો છો. હું ટ્રાય કરું કે તમારા પોઈન્ટ્સને લેવાની, કે નેક્સ્ટ ટાઈમ હું એ તમને આન્સર આપું અને આપી શકું, આઈ હોપ. તો એટલું એક કરજો, તમે પોઈન્ટ્સ આપવાની, કન્ટેન્ટ્સ આપવાની ટ્રાય કરજો. તમારી શું ઈચ્છા છે જાણવાની એ પણ મને કોશિશ કરજો બતાવવા માટેની. એનીવેઝ, આજની આપણી આ માહિતીઓ તમે બધા જ સાંભળી, તમે બધાએ આન્સર આપ્યા, તમે બધાએ લાઈવ વિડીયો જોવા માટે ટાઈમ કાઢ્યો, તેના માટે બાય હાર્ટ થેન્ક યુ. તમારા બધા જનું હંમેશા ધ્યાન રાખજો, હંમેશા ખુશ રહેજો, હંમેશા હસતા રહેજો. ક્યારેક તમે તમારા માટે હસજો તો ક્યારેક તમારાઓ માટે હસજો, કારણ કે મેં કહ્યા પ્રમાણે તમારું જીવન માત્ર તમારું જ નથી, માત્ર તમારા જીવન ઉપર તમારો જ હક નથી, પૂરા પરિવારનો હક છે, પૂરા પરિવારની ખુશીનો કહેવાય કે સવાલ છે. તો એનીવેઝ, ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે એન્ડ નવા ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી હંમેશા ખુશ રહેજો, હસતા રહેજો, ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારાઓ માટે. બાય બાય.